ચાલવામાં, બેસવામાં, ઉઠવામાં કોઈ જાતનું, અને દવા બિલકુલ બધી બંધ કરી દીધી છે. એટલે રોબોટથી ઓપરેશન મારું સફળ થયું છે બંને પગનું. મને ઓપરેશનથી ફાયદો એ થયો કે જે હું ઊભી નહોતી રહી શકતી બિલકુલ કોઈ પણ કામ કરવામાં, તે બધું અત્યારે ઊભી રહી શકું, ઘરનું કામ કરી શકું, રસોઈ પાણી બધું મારી જાય તે 1 મહિનાની અંદર ચાલુ થઈ ગયું મારું કામ કરવાનું. અને કમ્પલસરી અડધી કલાક હું ચાલી શકું, 30 મિનિટ સવારે, 30 મિનિટ સાંજે ચાલી શકું. અને બધું જ કામ મારી જાય તે અત્યારે કરું છું. છે કે દરેક દર્દીઓનું દુઃખ વયું જાય છે, એને દર્દીના મોઢા ઉપર સ્મિત આવી જાય છે. મને પણ એ રીતે પીડા મુક્ત થઈને મારા મોઢા ઉપર સ્મિત આવી છે. અને